जे गगन में महके पवन में हर एक मन में सद्भावना। હેલો વિદ્યાર્થી મિત્રો, સદભાવના સ્કૂલ હળવદની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 6, 7, 8 રિવિઝનમાં આજનો આપણો ટોપિક છે સંબંધક રૂપો. સંબંધક રૂપો આપણને શું કામમાં આવે છે? અંગ્રેજી ભાષામાં સંબંધક રૂપોનો ઉપયોગ એકાબીજાનો તો કે કોઈ વસ્તુનો કોઈ વ્યક્તિ સાથેનો સંબંધ દર્શાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિનો અન્ય વસ્તુ સાથેનો સંબંધ, આ મારું છે, આ તારું છે, આ ઓલાનું છે, આ ગમે તેનું, આવી રીતના તો કે આપણે કોઈ વ્યક્તિની સાથે કોઈ વસ્તુ કેવી રીતની જોડાયેલી છે એટલા માટે આપણે આ સંબંધક રૂપોનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા જ્યારે સર્વનામોનો ઉપયોગ થાય છે ત્યારે સંબંધક રૂપો અલગ અલગ પ્રકારે તો કે ઉપયોગમાં લેવામાં આવે છે. જો અહીંયા એક ટેબલ મૂકવામાં આવ્યું છે, આ ટેબલ તમે લખી લેજો તમારી પાકી બુકમાં. આઈ હોય ત્યારે જો હું છું, આ મારી વસ્તુ છે, મારે એમ કેવું છે તો મારે કેવું પડે માય. ધીસ ઇઝ માય પેન. એવી જ રીતે હી, તે. આપણે આગળનો લેક્ચર હતો એમાં સર્વનામો વિશે ભણ્યા હતા. હીની સાથે તો કે હી ઇઝ અ બોય, તે છોકરો છે અને તે છોકરાની પાસે એક ગાડી છે તો મારે શું કહેવું પડે? એ ગાડી એની છે એમ કેવું હોય તો ઇટ ઇઝ હિઝ કાર. શું કહેવું પડશે? એની ગાડી છે. તો જ્યારે તે કોઈ હીમાં આવે છે ત્યારે આપણે એની સાથે હિઝનો ઉપયોગ કરવામાં આવે છે. સી, તેણી ગાડી છે, તેની ગાડી છે. પણ જો કોઈ છોકરી છે તો આપણે મૂકવાનું થશે હર. ઇટ, કોઈ પશુ પક્ષી પ્રાણી અન્ય વસ્તુ બધું આવી જાય એની અંદર. ઇટનું સંબંધક રૂપ થશે ઇટ્સ. ઇટ ઇઝ મંકી એન્ડ ધેટ ઇઝ ઇટ્સ ટેલ. ટેલ એટલે પૂંછડી, તો કે એ એની પૂંછડી છે ત્યારે આપણે ઇટ્સનો ઉપયોગ કરવો પડે. વી એટલે અમે ઘણા બધા છીએ તો અમે એટલે કે અમારું. ધીસ ઇઝ અવર ક્લાસરૂમ, અમારો ક્લાસરૂમ છે તો વીનું સંબંધક રૂપ થશે અવર. નેક્સ્ટ આવશે યુ. યુ એટલે તું એક અને તમે ઘણા બધા, બંનેમાં ઉપયોગ કરવામાં આવશે યુનો. સામે એક વ્યક્તિ છે તું તો તારું, અને સામે ઘણા બધા વ્યક્તિઓ છે તો તમારું યોર. બંનેમાં એક જ સંબંધક રૂપ આવશે યોર. સામે એક વ્યક્તિ હોય તો એ તારું એટલે કે યોર, તમારું ઘણા બધા છે તો પણ યોર. નેક્સ્ટ આવશે ધે. તે એટલે તેઓ અને તેઓનું એમ કેવું છે તો આવશે ધેર. સામે ઘણા બધા ફાર્મર્સ ઊભા છે અને મારે એમ કેવું છે કે એ તેમના ખેતરો છે તો ધેટ ઇઝ ધેર ફાર્મ્સ. તેઓ તો કે તેઓના ફાર્મ છે. સર્વનામોની સાથે જો નામ આપેલું હોય તો ચલો આ સર્વનામની જગ્યાએ નામ આપેલું છે તો શું કરવાનું? જો એપોસ્ટ્રોફી એસ. કોઈ નામ આપેલું છે તો સર્વનામની જરૂર પડશે નહીં, ત્યાં આપણે શું મૂકવું પડશે? એપોસ્ટ્રોફી એસ. જો અહીંયા એક આપણે નિયમ લખાયો છે મેં, આ પણ લખી લેજો. સર્વનામોની જગ્યાએ જ્યારે નામ આપવામાં આવે છે તો અહીંયા હિસી ઇટ નથી પણ ડાયરેક્ટ નામ આપેલું છે. રમણ, મહેશ, મગન, ભરત, મીતા, ગીતા, સીતા, જે કાંઈ પણ આપેલું હોય પણ નામ આપેલું છે તો નામ આપેલું છે ત્યારે આપણે કેવી રીતે એની માલિકી દર્શાવી શકીએ? તો જ્યારે પણ કોઈ પણ સર્વનામની જગ્યાએ નામ આપેલું છે તો ત્યારે સંબંધક રૂપને બદલે નામ પછી એપોસ્ટ્રોફી એસ મૂકવામાં આવે છે. એપોસ્ટ્રોફી એસ પણ આપણને સંબંધ દર્શાવે છે. કેવી રીતે? તો કે જો ઇટ ઇઝ રામ્સ સ્કૂલ, મારે એમ કહેવું છે કે તે રામની સ્કૂલ છે તો મારે રામ પછી મૂકવો પડશે એપોસ્ટ્રોફી એસ. ઇટ ઇઝ રામ્સ સ્કૂલ. પણ ધ્યાનમાં રાખવાનું આ અવતરણ ચિહ્ન એસ ની આગળ આવવું જોઈએ તો જ એને એપોસ્ટ્રોફી એસ કહેવામાં આવશે. એટલે કે એસ ની આગળ અવતરણ ચિહ્ન કરવામાં આવે તો એને આપણે એપોસ્ટ્રોફી એસ કહીશું. અને
મારે કોઈ પણ વ્યક્તિ ડાયરેક્ટ નામ સાથે એમ કેવું છે કે આની વસ્તુ છે કે ધેટ ઇઝ મોહન્સ બાઇક, આ મોહનનું બાઇક છે. દરેક જગ્યાએ નામ પછી એસ લગાડશો એપોસ્ટ્રોફી એટલે એની માલિકી તમને દેખાશે. પછી છે ધીસ ઇઝ મોહન્સ કાર, આ કાર પડેલી છે પણ મોહનની છે, મારે એમ કેવું છે તો ધીસ ઇઝ મોહન્સ કાર. તો સંબંધક રૂપોની અંદર બે વસ્તુ મહત્વની છે, એક છે આ સર્વનામો અને સર્વનામોના તો કે સંબંધક રૂપો, અને એની સાથે સાથે એક છે એપોસ્ટ્રોફી એસ. આ બે વસ્તુ વડે એટલે કે આ સંબંધક રૂપો અને એપોસ્ટ્રોફી એસ વડે આપણે કોઈ પણ વસ્તુનો કોઈ પણ વ્યક્તિ સાથેનો સંબંધ ડિસાઇડ કરી શકીએ છીએ, નક્કી કરી શકીએ છીએ, દર્શાવી શકીએ છીએ. હવે આ જે કાંઈ પણ આપણે ટેબલ છે આ તમે લખી લેજો, સાથે સાથે આ એપોસ્ટ્રોફી એસ વિશેનો નિયમ પણ તમે લખી લેજો. ઇટ ઇઝ રામ સ્કૂલ, રામની સ્કૂલ છે, સમજી ગયા. ધીસ ઇઝ મોહન્સ કાર, મોહનની કાર છે. હવે અહીંયા આપણે થોડીક એક્સરસાઇઝની અંદર 2-3 ઉદાહરણ આપવામાં આવેલા છે જેની આપણે ચર્ચા કરીએ. ધેટ ઇઝ નીરજ, પેલો નીરજ છે, પાછળ શું છે કે ધેટ ઇઝ ખાલી જગ્યા સ્કૂલ. હવે મારે એમ કહેવાનું છે કે નીરજની સ્કૂલ છે કે એની સ્કૂલ છે. જો અહીં નામ તો આવી જ ગયું છે કે નીરજ. હવે તમે બે રીતે વાક્યને ફૂલફિલ કરી શકો. કઈ રીતે? તો કે ધેટ ઇઝ નીરજ એપોસ્ટ્રોફી એસ મૂકી અને તો કે ખાલી જગ્યા પૂરી શકો તો કે એ નીરજની સ્કૂલ છે અને એ તેની સ્કૂલ છે એમ કેવું હોય તો નીરજ શેમાં આવશે? છોકરામાં આવશે. તો હું એમ પણ લખી શકીશ કે ધેટ ઇઝ હિઝ સ્કૂલ. અહીંયા શું લખી શકાય? ધેટ ઇઝ હિઝ સ્કૂલ અથવા તો કે નીરજ's સ્કૂલ. નેક્સ્ટ આવશે યુ આર અ સ્ટુડન્ટ, તું એક વિદ્યાર્થી છે અને ધીસ ઇઝ ખાલી જગ્યા સ્કૂલ, આ તારી સ્કૂલ છે એમ કેવું છે તો તારું. યુ આર અ સ્ટુડન્ટ, યુ ની સાથે શું આવે છે? યોર, તારું. તો યુ આર અ સ્ટુડન્ટ, ધેટ ઇઝ યોર સ્કૂલ, આ તારી સ્કૂલ છે. વી આર ફાર્મર્સ, અમે ખેડૂતો છીએ, અમે ખેડૂતો છીએ. તો શું આવશે? જુઓ તો આમાં શું આવશે? અહીંયા વી છે તો વી ની બાજુમાં શું આપેલું છે? અવર. વી નું સંબંધક રૂપ થશે અવર. વી આર ફાર્મર્સ, ધોઝ આર ખાલી જગ્યા ફાર્મ્સ, તો અવર ફાર્મ્સ. તો આવી રીતે દરેક જગ્યાએ જ્યારે પણ સંબંધ દર્શાવવાનો થાય છે ત્યારે આ સંબંધક રૂપો અથવા તો એની જગ્યાએ એપોસ્ટ્રોફી એસ નો ઉપયોગ કરીને સંબંધ દર્શાવવામાં આવે છે. આ થોડાક વાક્યો છે જેનું તમે ગણન કરી લેજો અને આ ટેબલ જે આ પણ ડિટેલ છે તમારી સામે એ તમારે તમારી પાકી બુકમાં લખી લેવાની છે અને તમારી આજુબાજુમાં આવા ઘણા બધા વાક્યો તમને જોવા મળશે પાઠ્યપુસ્તકમાં અને ગ્રામરની એક્સરસાઇઝમાં. તો તમે એ વાક્યો ફિલ કરો અને જો કોઈ પણ વાક્ય ન સમજાય તો મને કમેન્ટમાં યુટ્યુબની અંદર પૂછી શકો છો. ઓકે.